ગરમીની અંદર ખોરાકમાં જો થોડો ઘણો પણ ફેરફાર થઈ જાય ને તો લૂ લાગવાનું ઓછું થઈ જાય છે. તો આજ ડિમ્પલ્સ ડિશીસમાં એવી રેસીપી શેર થશે જે 5-7 મિનિટમાં બની જશે, એકદમ ઓછા ખર્ચે બનશે, એકાદ ચમચી જેટલા તેલમાં બનશે, શાકની પણ જરૂર ના પડે તેવા ટેસ્ટ સાથે બનશે અને હેલ્ધી તો એવી કે કંઈ ઘટે નહીં. તો આવી ટેસ્ટી, હેલ્ધી એન્ડ યુનિક રેસીપી તમારી સાથે શેર થશે. તો ચલો મારી સાથે. તો જેમના માટે એક કડાઈ ગેસ ફ્લેમ પર રાખેલી છે, જેમાં 1 થી 2 ચમચી જેટલું તેલ ગરમ કરીશું. તમે તેલ એકદમ ઓછું યુઝ કરી શકો છો અને થોડું વધારે પણ યુઝ કરી શકો છો. મેં 1-1.5 ચમચી જેટલું તેલ ગરમ કરેલું છે. અને હવે મેં અહીંયા 5 નંગ જેટલા ટમેટા લીધા છે, પણ આ રીતે 2 ભાગમાં કટ કરેલા છે. અને ટમેટાને હવે આપણે જે તેલ હલકું ગરમ થઈ જાય પછી આ રીતે એરેન્જ કરી દઈશું. ગાઈઝ, આ રેસીપી એટલી ઝડપથી બને છે કે તમે વાત ના પૂછો અને એટલી ટેસ્ટી છે કે હર કોઈ વ્યક્તિને પસંદ આવશે. અને હું તો કહું છું કે તમે કદાચ એકવાર બનાવશો તો દરરોજ બનાવીને ખાશો તેટલી ટેસ્ટફુલ બનશે. ક્યારેક એવો પ્રશ્ન થતો હોય છે ને કે શાકમાં શું બનાવવું, ત્યારે આવી વેરાયટી ખાજો, તમને શાકની ના જરૂર પડે તેવી ટેસ્ટફુલ બનશે. અને ગરમીની અંદર લૂ પણ વધારે પ્રમાણમાં લાગતી હોય છે, તો આ વેરાયટી તમને લૂથી બચાવશે. હવે આપણે ઢાંકી દઈશું અને ધીમા ગેસની ફ્લેમ પર આપણા ટમેટા નરમ થાય ત્યાં સુધી કૂક કરીશું. હવે આપણા ટમેટા થોડા સોફ્ટ થઈ ગયા છે, થયા છે 80 to 90%. તો આપણે અહીંયા 10-15 કળી લસણની ઉમેરીશું. આ રીતે આપણે લસણની કળી પહેલાં ન ઉમેરતા 80-90% જેવા ટમેટા સોફ્ટ થાય પછી જ ઉમેરવાનું છે. હવે ફરીથી આપણે ટમેટાની છાલ નીકળવા લાગે ને ત્યાં સુધી ઢાંકી દઈશું, જેથી એકદમ સરસ મજાના સોફ્ટ થઈ જાય. થોડી વાર બાદ આપણે જોશું ને તો ટમેટાની ઉપરની છાલ છે તેની ઉપર ક્રીઝ આવી ગઈ છે. જો નજીકથી તમે જોશો ને તો આ ક્રીઝ ઇન્ડિકેશન આપે છે કે છાલ એકદમ ફટાફટ નીકળી જશે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને નીચે ઉતારી દઈશું. તમને લાગશે કે 1 ચમચી તેલમાં આટલું બધું લિક્વિડ કેમ છે, પણ એ ટમેટાનું પાણી નીકળ્યું છે. તો ટમેટાનું પાણી અને તેલ બંને મિક્સ થતાં આ રીતે કલર આવી ગયો છે. તો હવે આપણે આ રીતે છાલ કાઢી લઈશું. જો કેટલી સરળતાથી છાલ નીકળે છે ને ગાઈઝ, એકદમ સરળ. ડાયટ કરતી વ્યક્તિ માટે પણ આ રેસીપી બેસ્ટ રહેશે, કારણ કે આપણે આમાં એટલું ઓછું તેલ ઉમેર્યું છે કે તે લોકો પણ ખાઈ શકે. શાકમાં તો હજુ પણ થોડું તેલ હોય, પણ આ વેરાયટીમાં એકદમ ઓછામાં ઓછું તેલનો ઉપયોગ થાય છે. મેં જેટલો ઉપયોગમાં લીધું તેનાથી પણ તમે ઓછું ઉપયોગમાં લઈ શકો છો. આપણા ટમેટા છે તે તળિયે બેસે નહીં ને તે માટે માત્ર થોડું તેલ ઉમેરેલું હતું. હવે આ રીતે આપણે મેશ કરી દઈશું. મેશ કર્યા બાદ હવે તમે અહીંયા એકદમ નાના સમારેલા મરચાંના ટુકડા હોય તે ઉમેરી શકો છો, જેથી આપણી આ વેરાયટી થોડી સ્પાઇસી થઈ જાય. ટેસ્ટ પ્રમાણે મરચું ઉમેરવું અને 2-3 નંગ જેટલી એકદમ નાની સમારેલી ડુંગળી ઉમેરશું. ફરીથી થોડી વાર આ રીતે મેશ કરી દઈશું, જેથી સરસ મજાનો ટેસ્ટ આવી જાય. ડુંગળી છે તે ગરમીની સિઝનમાં જરૂર ખાવી જોઈએ, જે લૂથી બચાવે છે. હવે આપણે અહીંયા લગભગ 1 થી 2 નંગ જેટલી એકદમ નાની સમારેલી કેરીના ટુકડા લીધા છે. કેરીના ટુકડા કેટલા ઉમેરવા તે તમારી ચોઈસ ઉપર આધારિત રહેશે. થોડા લીલા ધાણા ઉમેરશું અને ફરીથી મેશ કરશું. ડુંગળી છે, કેરી છે, ટમેટું છે, આ બધી જ જે વસ્તુઓ છે તે લૂથી આપને બચાવે છે. તો ખાસ ગરમીની સિઝનમાં આવી વેરાયટીઓ જરૂર ખાવી, જેથી તમારા બોડીના ગરમીનું ટેમ્પરેચર પણ મેન્ટેન રહેશે અને તમને હેલ્ધી રાખશે.
હવે અહીંયા આપણે ટેસ્ટ પ્રમાણે નમક ઉમેરી દઈશું, લગભગ 1 થી 1.5 નાની ચમચી જેટલું, 2 નાની ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર, જે તીખું નથી હોતું પણ થોડો કલર સારો આપશે. તમે તીખું મરચું ઉપયોગમાં લેતા હોય તો થોડું ઉમેરવું. 1 નાની ચમચી જેટલો જીરા પાવડર અથવા ધાણા જીરું પાવડર, તમે જે ઉપયોગમાં લેતા હોય તે. હવે આ રીતે મિક્સ કરી દઈશું અને આપણી આ વેરાયટી તૈયાર. હવે આ વેરાયટીને તમે ચટણીનું નામ આપો કે પછી કાચું શાકનું નામ આપો કે પછી તમે સલાડનું નામ આપો કે પછી કચુંબરનું નામ આપો, ચોઈસ તમારી પાસે છે. નામ મને કોમેન્ટમાં જરૂર બતાવજો. તો આ વેરાયટી રોટલી, રોટલા, ભાખરી, પૂરી, પરોઠા કોઈ પણ સાથે ખાશો, ખૂબ મજા આવશે. શાકની જરૂર બિલકુલ નહીં પડે. તમને હું ગેરંટી આપું છું, ટ્રાય કરવા જેવી રેસીપી છે ગાઈઝ. અને ટ્રાય કરો તો મને ટેસ્ટ કેવો લાગ્યો એ પણ કોમેન્ટમાં બતાવવાનું ચૂકતા નહીં. ફરી મળીશું નવી જ હેલ્ધી એન્ડ ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી સ્ટે હેલ્ધી, સ્ટે હેપી, ટેક કેર.